હેલો એન્ડ વેલકમ ટુ ફૂડ મંત્ર બાય સુરભી વસા. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. શિયાળામાં શરદી અને ઉધરસને ભગાડે એવું એક દાદીમાનું મસ્ત મજાનું નુસ્ખો આજે તમને હું બતાવી રહી છું. અને એ છે અજમાનું કોળિયાવાળું દૂધ. ક્યારે તમે સાંભળ્યું પણ નહીં હોય, પણ આ જ્યારે તમે પીશો ને, તમે 1 થી 2 વખત પણ આ દૂધ જો પીશો ને, તો તમને ખાંસી થઈ હશે. બહુ જ વધારે પ્રમાણમાં જો ખાંસી આવતી હશે ને, તો 2 થી 3 દિવસમાં એકદમ કંટ્રોલમાં આવી જશે. બહુ વધારે શરદી થઈ હશે તો પણ કંટ્રોલમાં આવી જશે. કારણ કે આ જે દૂધ છે એ એકદમ અલગ રીતે બનાવવામાં આવે છે, અને એના કારણે એનો જે અક્ષીર છે કે એના જે ફાયદા છે ને એ અઢળક છે. તો સૌથી પહેલા આપણે દૂધને ગરમ કરી લેવાનું છે. અત્યારે મેં 1 કપ દૂધ લીધેલું છે, અને એ દૂધની અંદર હું હળદર ઉમેરી લઈશ. અત્યારે હું 1 ટીસ્પૂન હળદર ઉમેરી લઈ છું. એટલે સૌથી પહેલા દૂધને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું છે આપણે. હળદર વાળું દૂધ તો આપણે બધા પીતા જ હોઈએ છીએ, પણ જો આ રીતે બનાવેલું તમે દૂધ પીશો ને, તો એ દૂધના કારણે તમારી જે શરદી ખાંસી જે તકલીફ છે, નાની મોટી શિયાળાને લગતી જે તકલીફ આવતી હોય છે, એ બધી દૂર થઈ જશે. અને હા, છાતીમાં કફ ભરાઈ ગયો હોય ને, તો પણ આ દૂધ તમે પીશો તો 3 થી 4 દિવસમાં બહુ જ સારું લાગશે તમને. દૂધને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. જો દૂધ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું છે કે દૂધને સાઈડમાં મૂકી દેવાનું છે, અને આવું એક કોળિયું લેવાનું છે. આ કોળિયું જે આપણે દિવાળીમાં દીવા માટે વાપરતા હોઈએ છીએ એવું પણ કોળિયું, અને એ જે તમે કોળિયું લ્યો એ એકદમ કોરું હોવું જોઈએ. એટલે કે તમે એની અંદર તેલ નાખી અને દીવા બનાવ્યા ન હોય એવું એક આ કોળિયું લેવાનું છે. અને એને મેં સરસ રીતે ધોઈ લીધું છે. અને આ કોળિયાની અંદર હવે આપણે અજમો ઉમેરી લઈશું. આની અંદર લગભગ 1 ટેબલસ્પૂન જેટલો અજમો ઉમેરી લેવાનો છે. હવે એને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. હવે આ દૂધનો ખાસ કોળિયામાં બનાવવાનું કારણ એ છે કે કોળિયા જે માટીથી બનાવેલું કોળિયું છે, એના કારણે જે ગરમ થાય છે, અને ગરમ થવાના કારણે એની સાથે સાથે જે અજમો છે એ પણ શેકાશે, અને એની સાથે એકદમ સરસ રીતે બળી જશે. એટલું બધું આપણે બ્લેક થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેવાનું છે. એ રીતે ગરમ કરવાથી માટીનો જે અંશ છે એ પણ મળશે, અજમાનો જે અંશ છે એ પણ મળશે, અને એની સાથે સાથે હળદરવાળું જે આપણે દૂધ બનાવ્યું એ હળદરનો પણ અંશ આપણે મળશે. એટલે એ ત્રણેય વસ્તુ જ્યારે ભેગી થશે ત્યારે તમારો કફ છે એકદમ સરસ રીતે છૂટો પડી જશે, અને તમને જે તકલીફ છે એ તરત જ દૂર થઈ જાય છે. એટલા માટે આ જે છે એ ખાસ હું દાદીમાનો નુસ્ખો છે એ તમારા માટે લઈને આવી છું આજે. હવે આ જે અજમો એકદમ સરસ ગરમ થાય ત્યાં સુધી એને આ કોળિયું એકદમ ગરમ થઈ જાય અને અજમો પણ એકદમ ગરમ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. જો ધીમે ધીમે અજમો શેકાઈ રહ્યો છે અને ફૂટી રહ્યો છે. જો અજમો સરસ શેકાઈ ગયો છે. હવે એના ઉપર 1/2 ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું. જો હવે એકદમ અજમો છે એ સરસ શેકાઈ ગયો છે, અને હળદર છે એ પણ સરસ રીતે બ્લેક થઈ ગઈ છે. હવે ફ્લેમ ઓફ કરી અને આપણે જે આ અજમો છે, અજમાવાળું કોળિયો છે, એ એક બાઉલમાં લઈ લેવાનું છે, અને એના ઉપર જે આ હળદરવાળું દૂધ છે એ ઉમેરી દેવાનું છે. અને પછી આ જે દૂધ છે એને તરત જ ઢાંકણથી ઢાંકી લેવાનું છે, જેથી કરીને અંદરથી અજમાની જે ફ્લેવર છે એકદમ સરસ દૂધમાં બેસી જશે
અને કોળિયાની અંદર પણ દૂધ એકદમ આવી અને એની પણ ફ્લેવર બેસી જશે. અને પછી આ દૂધને ગાળી અને પીવાનું છે. પણ એની અંદર પણ એક એવી વસ્તુ ઉમેરવાની છે કે જેના કારણે જે ઉધરસ આવે અને જે ગળામાં ખડાશ હોય એ બધી દૂર થઈ જશે. તો હવે આપણે લગભગ 2 થી 3 મિનિટ માટે આ રીતે રેસ્ટ આપી દઈશું. હવે આ કપમાં આપણે સૌથી પહેલા ચપટી મીઠું ઉમેરીશું અને એની સાથે લગભગ 1/4 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી લઈશું. અને પછી જે આપણે આ દૂધ તૈયાર કર્યું હતું, જો તમે જોઈ શકો છો કે એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એકદમ સરસ હજી પણ ધુમાડા નીકળી રહ્યા છે અને એની સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. હવે આ દૂધને આપણે ગાળી લઈશું. હવે આ જે તૈયાર કરેલું દૂધ છે એ તમે લગભગ દિવસમાં 2 વખત, સવારના અને રાતના સૂતી વખતે 1 વખત બનાવી લેવાનું અને દિવસમાં 2 વખત પી લેવાનું. તો એ રીતે તમે કરશો તો તમારી જે ગળામાં જે શરદીનો જે પ્રોબ્લેમ છે અથવા તો જે પણ પ્રોબ્લેમ છે, ઉધરસનો પ્રોબ્લેમ છે, કફ જમા થઈ ગયો છે, તો એ બધા જ પ્રોબ્લેમમાંથી મુક્તિ અપાવી દેશે અને દૂર થઈ જાય છે. અને આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે કારણ કે આની અંદર અજમાની ફ્લેવર આવે છે, એની સાથે સાથે મીઠું પણ ઉમેરેલું છે, ઘી પણ ઉમેરેલું છે. તો બસ આ મસ્ત મજાનો એવો અજમો અને કોળિયાવાળું દૂધ તૈયાર છે. મારા દાદીમાનો મસ્ત મજાનો નુસ્ખો છે અને ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ દૂધને આપણે સર્વ કરી લઈએ અને મને ગળામાં અત્યારે જરાક પ્રોબ્લેમ છે તો હું આ દૂધ પી લઈશ. તમારે પીવું હોય તો તમારે જાતે બનાવવું પડશે. ખાંસી, કફ અને શરદીને ભગાડવાનો એક રામબાણ ઈલાજ એટલે કે એકદમ અક્ષીર ઈલાજ છે એવો કોળિયાવાળું દૂધ કે અજમાનું દૂધ છે એ તૈયાર થઈ ગયું છે. આપણે એને સર્વ કરી લઈએ. આ દૂધ ચોક્કસથી તમે બનાવજો જ્યારે પણ તમને શરદી ખાંસી જેવો કાંઈ પણ પ્રોબ્લેમ આવે અને ખાસ કરીને શિયાળામાં આવો પ્રોબ્લેમ બધાને આવતો જ હોય છે. તો આ દાદીમાનો નુસ્ખો જે છે એકદમ અક્ષીર છે, તો ચોક્કસથી અપનાવજો. બસ આવી જ નવી વાતો સાથે, નવી વાનગીઓ સાથે, નવા નુસ્ખાઓ સાથે ફરી આપણે મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય.